जे गगन में बहके पवन में हर एक मन में सद्भावना। नमस्कार विद्यार्थी मित्रों, सद्भावना यूट्यूब चैनल में आप सौનું हार्दिक स्वागत है। विद्यार्थी मित्रों, आज આપણે ધોરણ 7 વિષય વિજ્ઞાન પ્રકરણ નંબર 1 વનસ્પતિમાં પોષણ વિશેનો અભ્યાસ કરવાના છીએ। આપણે ધોરણ 6 માં પ્રકરણ નંબર 2 તમે આહારના ઘટકો વિશે ભણી ગયેલા છો। આ આહારના ઘટકો કહેવાય તો તમે કહેશો કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષાર, પાચક રેસા અને પાણી, આ બધાને આપણે કહેતા આહારના ઘટકો। તમે ધોરણ 6 માં કાર્બોદિતનો એક પ્રકાર સ્ટાર્ચનું પરીક્ષણ વિશે શીખી ગયા છો કે આયોડિનના દ્રાવણની મદદથી આપણા ખોરાકમાં સ્ટાર્ચ છે કે નહીં એની ચકાસણી થઈ શકે। એ સિવાય પ્રોટીનનું પરીક્ષણ તો એના માટે તમે કોસ્ટિક સોડા અને કોપર સલ્ફેટના દ્રાવણનો ઉપયોગ કરી અને એનું પરીક્ષણ કરતા। ચરબીનું પરીક્ષણ ભણી ગયેલા છો કે કોઈ કાગળ ઉપર તમે કોઈ ખાદ્ય પદાર્થને ઘસો, જો એના ઉપર તેલ જેવા ડાઘા થાય તો તમે એવું કહેતા કે એમાં ચરબીની હાજરી છે। એ આ ત્રણે ત્રણ ઘટકો છે એ આપણા આહારના મુખ્ય ઘટકો કહેવાય। કેવા? આ ટૂંકો પ્રશ્ન પૂછાઈ શકે કે આહારના મુખ્ય ઘટકો કયા કયા? તો 3 આવે, કાર્બોદિત, પ્રોટીન અને ચરબી। આ સિવાયના બીજા પણ ઘટકો હોય તો એ કયા કયા? વિટામિન, ખનિજ ક્ષારો, પાચક રેસા અને પાણીનો પણ તમે સમાવેશ કરી શકો છો। આપણે આગળ એક પ્રશ્ન આવે ધોરણ 7 માં કે પોષક તત્વો એટલે શું? આ એક માર્કમાં પ્રશ્ન પૂછાઈ શકે, પોષક તત્વો એટલે શું? તો આપણે કહેવાનું આપણા શરીર માટે જરૂરી આહારના ઘટકોને પોષક તત્વો કહે છે। શું કહેશો? આપણા શરીર માટે જરૂરી આહારના ઘટકોને પોષક તત્વો કહેવાય। આ આહારના ઘટકો એટલે કયા કયા ઘટકો? તો કે કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન, ખનિજ ક્ષાર અને પાચક રેસાઓ, આ બધા આહારના ઘટકો છે, એને આપણે હવે કહીશું પોષક તત્વો। આગળ વાત કરીએ તો બધા જ સજીવો માટે ખોરાક જરૂરી છે। કોઈ પણ સજીવ હોય એને ખોરાકની જરૂરિયાત છે। કોઈ પણ સજીવને ખોરાક વિના ચાલે નહીં। કોઈ મનુષ્ય હોય, પ્રાણીઓ હોય, પક્ષી હોય, ત્યાં સુધી કે વનસ્પતિ જેને આપણે સજીવ કહીએ છીએ એ દરેકે દરેક સજીવને ખોરાકની જરૂરિયાત છે। હવે એમાંથી જો આપણે વનસ્પતિની વાત કરીએ તો વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે। કઈ પ્રક્રિયા દ્વારા? તો કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવી શકે છે। આપણે આ પાઠમાં આગળ આ પ્રક્રિયા વિશે ભણવાના છીએ। પ્રાણીઓ અને મનુષ્ય પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી। પ્રાણીઓ અને મનુષ્ય પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી। તેઓ વનસ્પતિ કે પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે। આપણે શાકાહારી પ્રાણીઓ છીએ। જો આપણે શાકાહારી હોય તો આપણે સીધો વનસ્પતિનો ઉપયોગ કરતા હોય। કેટલાક લોકો માંસાહારી હોય તો એ ખોરાક તરીકે પ્રાણીઓનો ઉપયોગ કરતા। એટલે આપણે એવું કહી શકીએ કે તેઓ વનસ્પતિ કે પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે। આગળ આ પાઠમાં પ્રશ્ન આવે પોષણ એટલે શું? જો પાઠના નામમાં છે વનસ્પતિમાં પોષણ, તો આ એક માર્કમાં પ્રશ્ન પૂછાય છે કે પોષણ એટલે શું? આપણે કહીશું સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને પોષણ કહે છે। શું કહેશું વિદ્યાર્થીઓ? સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની અને શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને પોષણ કહે છે। પોષણના મુખ્ય 2 પ્રકાર છે, એક સ્વાવલંબી પોષણ અને બીજું પરાવલંબી પોષણ। આ ટૂંકા પ્રશ્નોમાં પૂછાઈ શકે કે પોષણના પ્રકાર કેટલા અને કયા કયા? તો કે મુખ્ય પ્રકાર 2 કયા કયા? સ્વાવલંબી પોષણ અને પરાવલંબી પોષણ। હવે એમાં સ્વાવલંબી પોષણ કોને કહેશો? તો કે સજીવો જ્યારે સરળ પદાર્થોમાંથી પોતાનો ખોરાક જાતે બનાવે ત્યારે તેને સ્વાવલંબી પોષણ કહે છે। શું? સજીવો જ્યારે સરળ પદાર્થોમાંથી પોતાનો ખોરાક જાતે બનાવે
ત્યારે તેને સ્વાવલંબી પોષણ કહે છે. અને આવા સજીવોને જો તમારે કહેવું હોય તો એને કહેવાય સ્વાવલંબી સજીવો. ઉદાહરણ આપવું હોય તો વનસ્પતિનું, કેમ કે વનસ્પતિ પોતાનો ખોરાક સરળ પદાર્થોમાંથી જાતે બનાવે એટલે આપણે એને સ્વાવલંબી કહી શકીએ. બીજો પ્રકાર આવે પરાવલંબી પોષણ. તો કે સજીવો જ્યારે સરળ પદાર્થોમાંથી પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી ત્યારે તેને પરાવલંબી પોષણ કહે છે. અને આવા સજીવોને આપણે કહીશું પરાવલંબી સજીવો. એના ઉદાહરણ આપવા હોય તો મનુષ્ય, બધા પ્રાણીઓ, એને કહેવાય પરાવલંબી સજીવો. આ બે ખાસ પ્રકાર યાદ રાખજો. આગળ વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, પ્રકાશ સંશ્લેષણ વનસ્પતિમાં ખોરાક બનાવવા માટેની પ્રક્રિયા. આપણે અગાઉ કીધું ને કે પૃથ્વી ઉપર જો કોઈ એક સજીવ હોય પોતાનો ખોરાક જાતે બનાવી શકતો હોય તો એ વનસ્પતિ છે. હવે વનસ્પતિ કઈ પ્રક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવે? તો વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા પોતાનો ખોરાક જાતે બને. એ સમજતા પહેલાં સૌથી પહેલાંની વ્યાખ્યા આપણે જોઈ લઈએ. ખૂબ એમપી વ્યાખ્યા. તો વ્યાખ્યા આપણે પ્રકાશ સંશ્લેષણની એવું કહીશું: લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશ અને પર્ણમાં રહેલા હરિત દ્રવ્યની મદદથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી પોતાનો ખોરાક બનાવે છે. આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણ કહેવાય. વિદ્યાર્થીઓ, વ્યાખ્યા ખાસ યાદ રાખવાની છે કે લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશ અને પર્ણમાં રહેલા હરિત દ્રવ્યની મદદથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી પોતાનો ખોરાક બનાવે છે. આ પ્રક્રિયાને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કહેવાય. વ્યાખ્યા પૂછાય તો આટલું લખવું જોઈએ. હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ આખી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા સમજતા જઈએ. તો સૌથી પહેલાં એવું કહેવાય કે પર્ણ એ વનસ્પતિમાં ખોરાક બનાવવા માટેના કારખાના છે. શું કહેશું? કે પર્ણ એ વનસ્પતિમાં ખોરાક બનાવવા માટેના કારખાના છે. કારખાના એટલે શું? તો કે જ્યાં કંઈક ઉત્પાદન થતું હોય તેવી જગ્યા. વનસ્પતિમાં ખોરાક બનાવવાની ક્રિયા પર્ણમાં જોવા મળે છે. આ એક માર્કમાં પ્રશ્ન પૂછાઈ શકે કે વનસ્પતિમાં ખોરાક બનાવવાની પ્રક્રિયા કયા ભાગમાં જોવા મળે છે? તો આપણે કહીશું વનસ્પતિમાં ખોરાક બનાવવાની પ્રક્રિયા પર્ણમાં જોવા મળે છે. તેથી બધા જ કાચા પદાર્થોને ત્યાં પહોંચવું જરૂરી છે. એટલે હવે જે પણ કંઈ પદાર્થો છે એ ખોરાક બનાવવા માટે ઉપયોગી હશે એ બધાને પહોંચવું ક્યાં પડશે? પર્ણ સુધી પહોંચવું જોશે. પહેલી વાત કરીએ કે જમીનમાં રહેલ પાણી અને ખનિજ તત્વોનું મૂળ દ્વારા શોષણ થાય છે. આપણે વનસ્પતિના મૂળ છે જમીનની અંદર હોય તો ખબર. હવે આ મૂળનું કામ શું? તો કે પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરશે અને એને પર્ણ સુધી પહોંચાડશે. વનસ્પતિના પર્ણમાં આવેલા નાના નાના છિદ્રો દ્વારા વાતાવરણમાંનો કાર્બન ડાયોક્સાઇડ વાયુ લે છે. હવે તમે કોઈ વનસ્પતિના પર્ણ જુઓ તો એની અંદર નાના નાના છિદ્ર આવેલા હોય જેને પર્ણરંધ્રો કહેવાય. આ વનસ્પતિમાં રહેલા નાના નાના છિદ્રો દ્વારા વાતાવરણમાંનો કાર્બન ડાયોક્સાઇડ વાયુ વનસ્પતિ લેશે. આ છિદ્રો છે એ રક્ષક કોષો દ્વારા આવૃત હોય છે જેને આપણે કહેવાનું છે પર્ણરંધ્ર, અથવા તો અંગ્રેજીમાં શબ્દ વપરાય છે સ્ટોમા કહે છે. હવે જે વનસ્પતિએ પાણી અને ખનિજ તત્વોનું મૂળ દ્વારા શોષણ કર્યું એ વનસ્પતિના જે અહીંયા વનસ્પતિના જે મૂળ છે ત્યાંથી એનું પ્રકાંડની શાખાઓ, પર્ણ, એ દરેકની અંદર નાની નાની વાહિનીઓ આવેલી હોય છે. આ વાહિની દ્વારા પાણી અને ખનિજ તત્વ છે એ પર્ણ સુધી પહોંચશે. કાર્બન ડાયોક્સાઇડ એ સીધો વનસ્પતિના પર્ણ દ્વારા શોષણ પામશે. વાહિનીઓ નળીની જેમ મૂળ, પ્રકાંડ, એની શાખા અને પર્ણમાં આવેલી હોય છે. આ જે વનસ્પતિના મૂળ છે, આ એનું પ્રકાંડની શાખા, પર્ણ, આ દરેક જગ્યાએ વાહિનીઓ આવેલી હશે જેનું કામ શું? તો કે મૂળે જે શોષેલા પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરવાનું, જેના દ્વારા પાણી અને ખનિજ તત્વોનું વહન થાય છે. તેઓ એક સળંગ માર્ગ અથવા તો પથ બનાવે છે કે એનાથી પોષક તત્વ છે એ વનસ્પતિના પર્ણ સુધી પહોંચે છે. પર્ણમાં લીલું રંજક દ્રવ્ય આવેલું હોય છે. આ સિવાય જો વનસ્પતિમાં ખોરાક બનાવવા માટે સૌથી જરૂરી કોઈ ઘટક હોય
તો એ લીલું રંજક દ્રવ્ય છે જેને હરિત દ્રવ્ય કહેવાય. અંગ્રેજીમાં શબ્દ વપરાય ક્લોરોફિલ. પર્ણમાં લીલું રંજક દ્રવ્ય આવેલું હોય છે જેને હરિત દ્રવ્ય કહેતા કે જેને ક્લોરોફિલ કહે છે. તે સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં મદદરૂપ થાય છે. આ એક ટૂંકો પ્રશ્ન આવી શકે આમાંથી કે વનસ્પતિના પર્ણમાં કયું લીલું રંજક દ્રવ્ય આવેલું હોય છે, તો કે હરિત દ્રવ્ય અથવા તો આપણે જેને કહીશું ક્લોરોફિલ. આનું કામ શું, તો કે આ જે હરિત દ્રવ્ય છે એ કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાંથી ખોરાક બનાવવા માટે વપરાય છે. આ હરિત દ્રવ્યનો ઉપયોગ શું, તો કે જે વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનું શોષણ કરશે એમાંથી ખોરાક બનાવવા માટે. આમ આ આખી જે પ્રક્રિયા છે એના માટે હજી સૂર્યપ્રકાશની હાજરી પણ જરૂરી છે. એટલે આપણે એવું કહીશું કે જો સૂર્યપ્રકાશની હાજરીમાં ખોરાક બનતો હોય તો એટલા માટે શબ્દ વપરાય છે પ્રકાશ સંશ્લેષણ. અંગ્રેજીમાં એને કહેવાય ફોટોસિન્થેટિક. ફોટો એટલે પ્રકાશ અને સિન્થેટિક એટલે સંશ્લેષણ, કહેતા કે બનવું. આ આખી જે પ્રક્રિયા છે એ સૂર્યપ્રકાશની હાજરીમાં થાય છે અને સૂર્યપ્રકાશની હાજરીમાં થાય એટલે શું શબ્દ વપરાય છે, પ્રકાશ સંશ્લેષણ. હવે આ આખી પ્રક્રિયા માટે અગત્યના જે ઘટકો કેવા હોય, તો અગત્યના ઘટકો તરીકે કહીએ કે આપણે હરિત દ્રવ્ય, સૂર્યપ્રકાશ, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ. આ બધા પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા માટેના અગત્યના ઘટકો છે. અગત્યના ઘટકો એટલે આ બધાની હાજરી વડે જ આ કંઈક પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા શક્ય બને છે. આ આખી પ્રક્રિયાને જો તમારે સમીકરણના સ્વરૂપે લખવી હોય તો કહેવાનું કાર્બન ડાયોક્સાઇડ વત્તા પાણી સૂર્યપ્રકાશ અને હરિત દ્રવ્યની હાજરીથી બનાવશે શું, કાર્બોદિત પદાર્થો અને ઓક્સિજન વાયુ છે એ છૂટો પડે. એટલે આવો પણ એક ટૂંકો પ્રશ્ન પૂછાઈ શકે કે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દરમિયાન કયો વાયુ મુક્ત થાય છે, તો આપણે કહેવાનું ઓક્સિજન વાયુ મુક્ત થાય છે. અને જે આ વનસ્પતિએ કાર્બોદિત પદાર્થો બનાવ્યા એ આગળ જતાં સ્ટાર્ચમાં પરિણમે. અને આ સ્ટાર્ચ એટલે શું, તો કે કાર્બોદિતનો જે એક પ્રકાર છે. તો આ થઈ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા. ફરીથી એક વખત પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા વનસ્પતિમાં ખોરાક બનાવવા માટેની પ્રક્રિયા. ખાસ યાદ રાખવાની એની વ્યાખ્યામાં શું કહીશું, લીલી વનસ્પતિ સૂર્યપ્રકાશ અને પર્ણમાં રહેલા હરિત દ્રવ્યની મદદથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીનો ઉપયોગ કરી પોતાનો ખોરાક બનાવે છે. આ પ્રક્રિયાને આપણે કહીશું પ્રકાશ સંશ્લેષણ. હવે સૌથી પહેલાં શરૂઆત તો કે પર્ણથી. આ જે વનસ્પતિના પર્ણ છે એ ખોરાક બનાવવા માટેના કારખાના છે. એટલે બધા કાચા જે પદાર્થો છે એને વનસ્પતિના પર્ણ સુધી પહોંચવું જોઈએ. પહેલી વાત આવે જમીનમાં રહેલા પાણી અને ખનિજ તત્વોનું શોષણ કોણ કરશે, તો કે વનસ્પતિના મૂળ. એ વાહિનીઓ દ્વારા છે એ પહોંચશે પર્ણ સુધી. વનસ્પતિના પર્ણમાં નાના છિદ્રો આવેલા હોય જેને આપણે કહીશું પર્ણરંધ્ર અથવા તો અંગ્રેજી શબ્દ વપરાય સ્ટોમા. એના દ્વારા વાતાવરણમાંનો કાર્બન ડાયોક્સાઇડ વાયુનું શોષણ થાય. પછી વનસ્પતિના પર્ણમાં લીલું રંજક દ્રવ્ય આવેલું હોય જેને કહેવાય હરિત દ્રવ્ય. આ હરિત દ્રવ્યનું કામ શું, તો કે જે સૂર્ય ઉર્જાનું શોષણ કરવામાં મદદરૂપ થશે. અને આ જ ઉર્જા છે એ કાર્બન ડાયોક્સાઇડ અને પાણી છે એમાંથી ખોરાક બનાવવા માટે વપરાય છે. આખી જે પ્રક્રિયા છે એ સૂર્યપ્રકાશની હાજરીમાં થાય છે. એટલે આપણે નામ આપીએ છીએ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા. અગત્યના ઘટકો કહે તો હરિત દ્રવ્ય, સૂર્યપ્રકાશ, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ. સમીકરણ સ્વરૂપે લખવું હોય તો કાર્બન ડાયોક્સાઇડ વત્તા પાણી સૂર્યપ્રકાશ અને હરિત દ્રવ્યની હાજરી બને શું કાર્બોદિત પદાર્થ અને ઓક્સિજન છે એ છૂટો પડે.